हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं गुजराती घरों में बनतुं गोल केरीनुं अथाणुं। तो चलो एकदम ट्रेडिशनल रीत थी स्टेप बाय स्टेप गोल केरीनुं अथाणुं बनावीए। अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो गोल केरीनुं अथाणुं बनाववा माटे मैं अहीं एक राजापुरी केरी लीधी छे, जेनी आपणे पहेला तो छाल उतारी लेशुं। गोल केरीनुं अथाणुं हमेशा केरीनी छाल उतारीने बनाववामां आवतुं होय छे। हवे आपणे आ केरीना मीडियम साइजना टुकड़ा करी लेशुं। तो तमे जोई शको छो मैं मीडियम साइजना टुकड़ा करी लीधा छे। हवे आपणे आ बधी ज केरीने एक वासणमां लई लेवानी छे अने हवे जेम आपणे केरीने हळદર अने मीठुं नाखी अने राखी मूकता होय छे एवी रीते અહીં पण एक मोटो चमचो जेटલું मीठुं अने अर्धो चमचो जेटली हळદર नाखी अने एने मिक्स करी लेशुं। अने त्यारबाद आ केरीने आपणे आखी रात माटे साइडमां राखी देवानी छे। सवारे आपणे चेक करीशुं तो एमां थोडुं पाणी थई जशे। तो हवे सवारे चेक करिए तो तमे जोई शको छो कि अहीं पाणी थई गयुं छे। केरीनी खटाश, मीठुं अने हळદર आ त्रणेय वस्तु मिक्स थाय एटले आवुं खाटुं पाणी तैयार थई जशे। हवे आमांथी आपणे केरीना टुकड़ा छे एने एक काणावाळा वासणमां लई लेशुं। અહીં જે હળદર અને મીઠાવાળું પાણી તૈયાર થઈ રહ્યું છે એને ફેંકી નથી દેવાનું, એનો ઉપયોગ આપણે પાછળથી કરીશું। તો અહીં બધી જ કેરીના ટુકડા છે મેં કાણાવાળા વાસણમાં લઈ લીધા છે અને હવે આપણે થોડું પાણી નીતરી જાય એની માટે આ કેરીના ટુકડાને અડધી કલાક માટે રાખી દેશું। અને જ્યાં સુધી એ એમને નીતરે ત્યાં સુધીમાં આપણે જે હળદર અને મીઠાવાળું ખાટું પાણી છે એમાં આપણે ગાજર પલાળવાના છે। તો ગાજર પલાળવા માટે સૌથી પહેલાં તો ગાજર છે એની સુકવણી કરવાની હોય છે। જે સૂકવેલા ગાજર હોય એને આપણે અડધી કલાક પાણીમાં પલાળી રાખીએ એટલે આવા પોચા બની જાય છે। અને ત્યારબાદ આ ગાજરનું પાણી છે કાઢી લેવાનું અને હવે આ ગાજરને આપણે ખાટા પાણીમાં પલાળી દેશું અને એને મિક્સ કરી લેશું। હવે આ ગાજરને 1 કલાક માટે આપણે રાખવાના છે। 1 કલાક બાદ આપણે આ ગાજરને કાઢી લેશું। તો 1 કલાક થઈ ગઈ છે અને ગાજર પલળીને તૈયાર છે। હવે આપણે એને પણ નિતારી અને એક વાટકામાં કાઢી લેશું। ગાજરની સુકવણી હંમેશા શિયાળો હોય જ્યારે ગાજર સારા આવતા હોય ત્યારે મીઠું નાખી અને કરી લેવાની અને એનો ઉપયોગ જ્યારે આપણે ઉનાળામાં અથાણું બનાવીએ ત્યારે કરવાનો। હવે તમે જોઈ શકો છો બધા જ ગાજર મેં કાઢી લીધા છે અને હવે જે હળદર અને મીઠાવાળું પાણી બચ્યું છે એનો ઉપયોગ આપણે ખજૂર પલાળવા માટે કરીશું। તો મેં અહીં 1 વાટકો જેટલું ખજૂર લીધો છે। ખજૂરની ક્વોન્ટિટી તમે તમારી રીતે વધતા ઓછી કરી શકો। અને સાથે જ આપણે મરચાં પલાળવાના છે। તો મેં અહીં સૂકા લાલ મરચાં આવે છે જેના ડીટીયા અને બી બંને કાઢી લીધું છે અને એને આપણે આમાં નાખી દેશું। હવે જ્યારે તમારી પાસે આ પાણી છે ઓછું પડતું હોય તો તમે એમાં વધારાનું છે નોર્મલ પાણી ઉમેરી શકો, પણ મારી પાસે જે ખાટું અથાણું બનાવ્યું ત્યારે જે બચેલું પાણી છે એ રાખ્યું હતું મેં, એ આપણે આમાં એડ કરી દઈશું। જો આ ખાટું પાણી તમારી પાસે ન હોય તો તમે ખાલી 1 ગ્લાસ પાણી નાખી દો તો પણ ચાલે અને અથવા તો બંને વસ્તુ અલગ અલગ પલાળો તો પણ ચાલે। હવે આપણે આને પણ 2 કલાક માટે પલાળી દઈશું। 2 કલાક પછી ચેક કરીએ તો તમે જોઈ શકો છો ખજૂર પણ ફૂલી ગયો છે અને મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે। તો બસ હવે આપણે આને પણ એક વાટકામાં નિતારીને કાઢી લેવાના છે અને ત્યારબાદ હવે બધી જ વસ્તુ સુકાઈને તૈયાર થઈ ગઈ છે। ખજૂરની જગ્યાએ જો ખારેકનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય। તો આપણી પાસે ખજૂર, મરચાં, કેરી અને ગાજર બધી જ વસ્તુ ખાટા પાણીમાં પલાળીને તૈયાર થઈ ગઈ છે। હવે આ ચારેય વસ્તુને સૂકવવાની છે। તો એ મેં એક કોટનનું કપડું લીધું છે જેમાં આપણે પહેલાં ગાજર, ત્યારબાદ કેરી અને પછી ખજૂર મરચાં છે એને આવી રીતે પાથરી દેશું। બને ત્યાં સુધી અથાણીની વસ્તુ છે એને હાથ ન લગાડો, આવી રીતે ચમચાની મદદથી જ સૂકવવી। આમ કરવાથી તમારું અથાણું છે લાંબા સમય સુધી સારું રહે છે। બધી જ વસ્તુ પથરાઈ ગયા બાદ હવે ઘરમાં 7 થી 8 કલાક સૂકવવાનું છે। તડકામાં ન સૂકવો નહીંતર એ ચવડ થઈ જશે। તો જ્યાં સુધી સુકાય ત્યાં સુધીમાં બોળો વઘારીએ। તો અહીં એક પોળા વાસણમાં 1 કપ જેટલા ધાણાના કુરિયા લીધા છે, એને આવી રીતે ગોળ ફરતે ગોઠવી દેશું। ત્યારબાદ હાફ કપ જેટલા રાઈના કુરિયા એને પણ આવી રીતે ગોળ ફરતે છે પાથરી દેવાના। અને હવે સૌથી છેલ્લે 1/4 કપ જેટલા મેથીના કુરિયા લેવાના છે અને એને પણ આવી રીતે ગોઠવી દેવાના છે। તો સૌથી વધારે ધાણાના કુરિયા ગોળ કેરીમાં વપરાતા હોય છે અને સૌથી ઓછા મેથીના કુરિયા। ત્યારબાદ હવે 1 ટીસ્પૂન જેટલી હિંગ, 2 તજના ટુકડા અને થોડા કાળા મરીના દાણા એ ઉમેરી દઈશું। હવે આપણે આ બોળાનો વઘાર કરવા માટેનું તેલ ગરમ કરવાનું છે। તો અહીં મેં 1 કપ જેટલું તેલ લીધું છે। અહીં સિંગ તેલનો જ ઉપયોગ કરો। જે કપના માપથી ધાણાના કુરિયા લીધા હતા એ જ કપના માપથી સિંગ તેલ લીધું છે। હવે આપણે ગેસ પર રાખી મીડિયમ ગેસની ફ્લેમ પર ધુવાળા નીકળે ત્યાં સુધી તેલ ગરમ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે આપણે થોડી હિંગ નાખીને જોઈએ તો હિંગ તરત ઉપર આવે છે, એનો મતલબ તેલ ગરમ થઈ ગયું છે। તો ગેસ બંધ કરી દઈશું અને આ ગરમ તેલ છે એ આપણે વઘાર માટે વાપરવાનું છે। તો અહીં હિંગ ઉપર જ તેલ છે રેડવાનું અને ઓટોમેટિકલી એ બધો જ બોળા ઉપર
પથરાઈ જશે। તો તમે જોઈ શકો છો વાસણને ઉપર નીચે કરવાથી ગરમ તેલ છે બોળામાં સારી રીતે મિક્સ થઈ જશે। હવે ચમચાની મદદથી આપણે એક વખત મિક્સ કરી અને ત્યારબાદ અહીં હાફ ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરવાની છે। વરિયાળી હંમેશા પાછળથી એડ કરવી, નહીંતર એ બળી જશે। તો હવે મિક્સ કરી લીધા બાદ આપણો આ બોળાનો વઘાર તૈયાર થઈ ગયો છે। પણ આ બોળામાં બીજા મસાલા કરતાં પહેલાં એને ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે। તો 1 કલાક એને ઠંડો કરવા રાખી દેશું। 1 કલાક પછી તમે જોઈ શકો છો કે બોળો ઠંડો થઈ ગયો છે। તો હવે આપણે ઉમેરીશું એમાં પહેલાં તો મીઠું। તો બોળા પ્રમાણે અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે, તમે વધતા ઓછું કરી શકો। ત્યારબાદ 1/4 કપ જેટલું લાલ કશ્મીરી મરચું। આ મરચું વાપરવાથી અથાણાનો કલર ખૂબ જ સરસ આવશે। અને ત્યારબાદ 1/4 કપ જેટલું લાલ તીખું મરચું। આ બંને મરચું સાથે વાપરવાથી અથાણાનો સ્વાદ અને કલર ખૂબ જ સરસ આવશે। તો હવે એને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ એને 1 થી 2 કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું, જેનાથી બોળામાં લાલ મરચું અને મીઠા છે એનો સ્વાદ ભળી જાય। તો 1 થી 2 કલાક થાય ત્યારબાદ હવે આપણે આમાં ગોળ ઉમેરવાનો છે। તો અહીં મેં 300 ગ્રામ જેટલો ગોળ લીધો છે। આ ગોળ છે ઢીલો ગોળ છે, આવો ઢીલો ગોળ જ વાપરવો। અને જો તમે કઠણ ગોળ વાપરવાનો હોય તો એને સુધારીને વાપરવો। અને હવે આપણે એને આમાં આ બોળાની અંદર નાખી અને એને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। ઢીલો ગોળ છે એ ખૂબ જ જલ્દીથી ઓગળી જતો હોય છે। તો આવો ઢીલો ગોળ નાખવાથી જે ગોળ કેરીમાં રસો થાય છે, જે ગોળ કેરીને બીજા બધા અથાણા કરતાં અલગ બનાવે છે, એ થશે। તો તમે જોઈ શકો છો મેં ગોળને સારી રીતે મિક્સ કરી લીધો છે। ગોળ મિક્સ કર્યા બાદ આ બોળાને આપણે આખી રાત માટે ઢાંકણ ઢાંકીને રાખી દેવાનો છે, જેનાથી ગોળ છે બોળા સાથે સારી રીતે મિક્સ થઈ જાય। હવે અહીં 7 થી 8 કલાક પછી જે આપણે ખજૂર, કેરી અને ગાજર ને મરચાં સૂકવ્યા હતા એ સારી રીતે સુકાઈ ગયા છે। તો એને આપણે બોળો છે વઘાર્યો છે એમાં એડ કરી દેશું। આ બોળો પણ આખી રાત સેટ થઈ ગયો ત્યારબાદ જ આપણે ઉમેરવાનું છે, એ ખાસ યાદ રાખવું। અને ગોળ કેરીનું અથાણું છે એ હંમેશા બનતા 6 થી 7 દિવસ જેવો સમય લાગે છે। તો આ બધી વસ્તુ મિક્સ કર્યા બાદ હવે આપણે સવાર સાંજ રોજ 6 થી 7 દિવસ સુધી ચમચો ફેરવવાનો છે, જેનાથી ગોળ કેરીનું અથાણું છે 6 થી 7 દિવસે એકદમ રસાવાળું તૈયાર થશે। તો હું તમને 6 થી 7 દિવસ પછીનું રિઝલ્ટ બતાવી દઉં। તો તમે જોઈ શકો છો છેલ્લે તમે જુઓ તો ગોળ કેરીમાં આવો રસો થઈ જશે અને તેલ છે થોડું છૂટું પડી જશે। જે આપણે પહેલાં જ્યારે બનાવ્યું ત્યારે તેલ છે એકદમ સારી રીતે એમાં મિક્સ હતું। તો એ ગોળ કેરીનો રસો બન્યા બાદ છૂટું પડી જાય છે અને કલર પણ તમે જોઈ શકો એકદમ સરસ આવ્યો છે। તો હવે આપણે આ ગોળ કેરીના અથાણાને એક બાઉલમાં કાઢી લેશું અને આ ગોળ કેરીનું અથાણું તમે આખું વરસ છે એ એરટાઇટ કાચની બરણીમાં ભરી અને સાચવી શકો છો। આટા અથાણાની જેમ આ ગોળ કેરીના અથાણામાં ઉપરથી તેલ છે એ રેડવાની જરૂર નથી। આ ગોળ કેરીનું અથાણું આમનામ પણ સારું રહે છે। તો આશા રાખું કે એકદમ ટ્રેડિશનલ રીતથી બનતું આ ગોળ કેરીના અથાણાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।